દ્વારકા જિલ્લામાં કોંગ્રેસના નેતા અર્જુન મોઢવાડિયા સહિતના અગ્રણીઓએ વરસાદના પૂરથી પ્રભાવિત એવા જામરાવલ ચંદ્રાવાડા ગામની મુલાકાત લઈ ખેડૂતો પાસેથી તેમની સમસ્યા જાણી હતી. દ્વારકા જામરાવલ ડેમમાંથી છોડવામાં આવેલા પાણીના કારણે રાવલ ચંદ્રાવાડા અને ગોરાણા સહિતના ગામોના ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેતીના પાકને વ્યાપક નુકસાન થયું હતું. જે અંગે કોંગ્રેસના નેતા અર્જુન મોઢવાડિયા અને વિક્રમ માટપે અસરગ્રસ્ત ગામોની મુલાકાત લઈ ખેડૂતોની સમસ્યા જાણી સરકાર તરફથી વળતર ચૂકવવામાં આવે તેવી માંગણી કરી હતી. ભારે વરસાદ થવાથી ખેડૂતોને એના પાકને મોટે પાયે નુકસાન થયું છે. જમીનમાં ધોવાણ થયું છે, રસ્તાઓ લગભગ તૂટી ગયા છે અને આ વખતે લગભગ લીલો દુષ્કાળ કહી શકાય એવી સ્થિતિ ઊભી થઈ છે. એ સંદર્ભે અમે આજે દેવભૂમિ દ્વારકા જિલ્લાના આગેવાનો ધારાસભ્ય વિક્રમભાઈ અને બીજા બધાની સાથે અહીંયા જામરાવલ અને આજુબાજુના ગામોમાં મુલાકાત લઈ રહ્યા છે અને અમે જોઈ રહ્યા છીએ કે બધી જ જગ્યાએ જ્યાં પાણી આવ્યું છે ત્યાં પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે. એટલે અમારી માગણી એવી છે કે આ ખેડૂતોને તાત્કાલિક સર્વે કરીને 100% વળતર આપવામાં આવે, કારણ કે જે વળતરના ધોરણો નક્કી કર્યા છે એ પ્રમાણે તો ગુજરાતનો એક પણ ખેડૂત એમને લાભ મળી શકે એમ નથી. એટલે જે પાક વીમાના ધોરણો છે એ લાગુ કરીને એ ધોરણે જ ખેડૂતોને એને નુકસાનીનું વળતર આપે, તાત્કાલિક રસ્તા જે છે એ રિપેર કરી આપે અને ખેડૂતોને જે બિયારણની નુકસાની ગઈ છે, કારણ કે હવે નવેસરથી કંઈક બીજું શિયાળું વાવેતર કરવું પડશે, એ માટે પણ સહાય આપે એવી માગણી અમે સરકાર પાસે કરવાના છીએ. અર્જુનભાઈ, ખાસ કરીને દર વખતે જે પરિસ્થિતિ ઊભી થઈ છે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર અતિવૃષ્ટિની, એમાં કોંગ્રેસ પાર્ટીએ એક ટીમો બનાવીને અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ આગેવાનોને મોકલ્યા છે. અમારી ટીમના આગેવાન તરીકે અર્જુનભાઈ મોઢવાડિયા જે સિનિયર કોંગ્રેસના લીડર છે, એમની સાથે અમે રાવલ અને રાવલના આજુબાજુના 10-12 ગામોની જે પરિસ્થિતિ છે અને એ પરિસ્થિતિ આપ પણ મીડિયાના વિઝ્યુઅલથી જોઈ શકો છો. સંપૂર્ણ નાશ ખેતીનો, જમીનનો, માટીનો અને સરકાર જે વળતર દેવાની વાત કરે છે આમ તો દેશે જ નહીં, સર્વે કરાવવાની વાત કરે છે, આમાં સર્વે જેવું કંઈ દેખાતું જ નથી. ખેડૂત પાયમાલ થઈ ગયો છે, 2-3 વાર વાવેતર કર્યું છે, 8 વાર રાવલની અંદર પાણીનો ભરાવો થયો અને 8 વાર ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો. ખેડૂતોએ એટલી મહેનત કર્યા પછી એમની ખેતરની અંદર માટી પણ નથી રહી ખેતી કરવા માટે. 2-3 મહિના પછી ઘણા લોકો એમ કહે છે કે શિયાળુ પાક સારો થશે, એના માટે માટી હોવી જરૂરી છે. આ ખેતરોમાં હવે માટી પણ નથી રહી, ખેડૂત શું કરશે એ ખબર જ નથી. ખેડૂતને ઉપર આભ અને નીચે ધરતી, ખેડૂતની હાલત શું છે એ તો લોકો સ્થળ ઉપર આવે તો ખબર પડે. આજે અમારી કોંગ્રેસ પાર્ટીની તમામ સિનિયર આગેવાનોની આખી ટીમ, હું એક એકના નામ એટલે નહીં બોલું કે બહુ લાંબુ થઈ જશે, પણ અમે અર્જુનભાઈની આગેવાની હેઠળ આવ્યા છીએ. એક સુશાંત સિંહ રાજપૂતે આત્મહત્યા કરી દુઃખદ બનાવ છે, પણ ટીવી 82 દિવસથી આ સુશાંત સિંહ રાજપૂત એક જ વાત કરે છે અને એ ભાજપના કેવાથી કરે છે, લોકોનું ધ્યાન હટાવવા માટે કરે છે. હકીકતે અહીંયા ગામે ગામ કેટલા લોકો આપઘાત કરે એવી પરિસ્થિતિ છે, જીવતા લોકોની આ સરકારને દરકાર નથી ને સુશાંત સિંહની ચિંતા કરે છે. હું માનું છું કે સુશાંત સિંહનો બનાવ છે એ દુર્ભાગ્યપૂર્ણ છે, ન બનવો જોઈએ, પણ હવે એમનું મૃત્યુ થઈ ગયું, 3.5 મહિના થઈ ગયા એમના હાથે આપઘાત કર્યો, જે કાંઈ હોય પણ એમને લઈને આખા દેશની અંદર સવારથી સાંજ સુધી મીડિયા એક જ સ્ટોરી ચલાવે. જે જીવતા લોકો છે ને હવે આપઘાત ન કરે, પૂરા પરિવાર સાથે આપઘાત ન કરે એ જોવાની ફરજ છે સરકારની છે. સરકાર જાગે, લોકોના દુઃખમાં ભાગીદાર થાય. 22 વર્ષથી આ સરકાર સત્તા ઉપર બેઠી છે અને એના પેટનું પાણી પણ નથી હલતું. એમને જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે કોંગ્રેસના ધારાસભ્યોને કેમ ફોડવા, કેમ વેચાતા મત લેવા, કેમ જીતવું, એનું આયોજન ને એમનું પ્લાનિંગ એમની પાસે છે. પણ ખેડૂતો ઉપર અતિવૃષ્ટિથી જે નુકસાન થઈ રહ્યું છે, ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે, ખેડૂતો આપઘાત કરે સ્થિતિમાં છે, એને બચાવવા માટેનું કોઈ પણ પ્લાનિંગ નથી. અમે રાજકારણ કરવા માટે નથી આવ્યા. કોંગ્રેસની વિચારધારા છે કે લોકો મુશ્કેલીમાં હોય, લોકો દુઃખમાં હોય ત્યારે એની વચ્ચે જવું,
લોકડાઉનમાં પણ અમે લોકોની વચ્ચે હતા, લોકોને ખાવાનું નહોતું ત્યારે પણ અમે લોકોની વચ્ચે હતા, આજે દુઃખના સમયની અંદર પણ અમે લોકોની વચ્ચે છીએ. અને અમારો રિપોર્ટ છે અમારી પાર્ટીને પણ આપશું, અને 8-10 દિવસમાં જ વિધાનસભાનું સત્ર લગભગ 23-24 પહેલાં એને સરકારે બોલાવવું પડશે, 1-2 દિવસનું સત્ર બોલાવશે, લોટ પાણીને લાકડા દેશી કહેવત છે એ રીતે સત્ર નિપટાવશે. પણ અમે જનતાનો અવાજ બની અને ખેડૂતોની વાહેરે રહી અને અમે અમારો અવાજ બુલંદ કરી અને સરકાર આ નિર્ભર તંત્રને જગાડવાનો પ્રયત્ન